ને જો આજે આપણે આ ચક્રપતિ શબ્દો બનાવવાના છે, એમાં વચ્ચે ચક્રમાં ડી લખેલો છે એટલે અહીંયાથી એક અક્ષર લેવાનો અને એના પાછળ ડી લગાવી અને શબ્દ બનાવવાનો છે. ચલો આપણે પહેલો શબ્દ બનાવીએ, પાડી. અહીંયા આપણે લખીશું પાડી. ચલો બીજો શબ્દ બનશે માડી. એના પછી ત્રીજો શબ્દ બનશે નાડી. એના પછી બનશે વાડી. આગળનો શબ્દ બનશે લાડી. એના પછી બનશે ખાડી. એના પછીનો શબ્દ બનશે ગાડી. અને છેલ્લે સાડી. બે અક્ષર વાળા શબ્દો બન્યા. હવે આપણે ત્રણ અક્ષર વાળા શબ્દ બનાવીશું. અહીંયા બે અક્ષરો આપેલા છે, એની પાછળ આપણે ડી લગાવવાનો છે. તો અહીંયા પહેલો શબ્દ બનશે નાવડી. એના પછી બનશે માવડી. એના પછી રાવડી. એના પછી લીમડી. એના પછીનો શબ્દ બનશે સમડી. એના પછી પાઘડી. એના પછી સાડડી. છેલ્લે તાવડી. તો આપણે શબ્દ ચક્ર ઉપરથી દીર્ઘઈ વાળા શબ્દો આજે આપણે શીખ્યા. તો આ શબ્દો તમારે વાંચવાના છે અને લખવાના છે.